गुड मॉर्निंग माय डियर स्टूडेंट्स, हूँ जय सुतराणी, आप सबनु ऑनलाइन विडियो लेक्चर सीरीज में हार्दिक स्वागत करूँ छू। लास्ट टाइम अपने चौबड़ी गुणाकार रीत शुरू करी थी, ओके, अने त्रणेक दाखला जेवा सॉल्व कर्या था। आज हजी एक बे दाखला जोई लईए अने पछी आपणे आपणी नवी रीत पर शुरू जशू, ओके। तो आज दाखलो स्टार्ट कर, लास्ट लेक्चर में त्रण कम्प्लीट कर्या था अने हा खास पांच दाखला तमने मैं प्रेक्टिस् बुक में गणवा माटे आप्या था। आई थिंक बधाने सॉल्व थई गया छे पांचे पांच, बाकीना छ थी दस जे बाकी रह्या छे प्रेक्टिस् बुकना ई आजे सॉल्व करी नाखजो, मीन्स के हवे लेक्चर पूरो थाय पछी, ओके। साथ साथ प्रेक्टिस् बुक एटले आपतो जाऊं छे, ई बाने तमने सॉल्व थतो जाय, तमारी प्रेक्टिस् थई जाय। अने खास प्रेक्टिस् बुकनी जो बुक अलग रखशो तो वधारे बेनिफिट थशे, मीन्स के एक रफ नोटर टाइपनी बुक કે જેમાં તમે ગણો છો એ પ્રેક્ટિસ બુકને દાખલા એક અલગ જ બુકમાં ગણો, ક્યારેક તમને પાછા રીડ કરવા હોય ને તો કામ આવી શકે, ઓકે। ચલો તો સ્ટાર્ટ કરશું। ચોથો ક્વેશ્ચન, કઈ રીતે સોલ્વ કરવાનો છે? તો કે ચોકડી ગુણાકારની રીતે, એ જ રીતે આપણે ચાલે છે। તો સૌથી પહેલો સ્ટેપ શું થાય ચોકડી ગુણાકારનો? તો કે સૌ પ્રથમ આપેલ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો। કયા સ્વરૂપમાં? तो के प्रमाणित स्वरूप में फेरवो। त्यार पछी शू करशो? तो के ए वन बी वन सी वन, ए टू बी टू सी टू, आटली वस्तु गोती लेवानी। त्यार पछी चौकड़ी गुणाकार सूत्र मूकशो, एक्स ना छेद में एक्स वाळो भाग ढाकी देवानो एटले बी वन सी वन बी टू सी टू, वाई ना छेद में बी ढाकी देशो एटले सी वन ए वन सी टू ए टू, अने छेले एक ना छेद में तो के ए वन बी वन ए टू बी टू, बधाने क्रॉस गुणाकार लेशो, जवाब सॉल्व थी जशे। याद आवी गया आखी रीत? चलो हवे स्टार्ट करिए। सौथी पहला प्रमाणित स्वरूप में फेरवीए तो थ्री एक्स प्लस फोर वाय, वीस माइनस में लई जाइए, माइनस वीस बराबर जीरो, पांच एक्स ओछा बे वाय, माइनस दस आ वक्त आम आवशे तो वत्ता दस थशे बराबर जीरो। चलो हवे तो कि हवे ए वन बी वन सी वन, सौथी पहला ए वन केटलू आवशे? तो कि त्रण, बी वन आवशे चार, अने सी वन आवशे माइनस में वीस। ए टू केटलू आवशे? तो कि पांच, बी टू माइनस बे, अने सी टू तो कि आवशे दस। आटली वस्तु कम्प्लीट थी। हवे शू करशो? तो वाक्य लखशू। क्यूँ वाक्य? तो कि चौकड़ी गुणाकार रीतनो उपयोग करता, चौकड़ी गुणाकार नी रीतनो उपयोग करता। चलो सौ प्रथम शू आवे? तो के एक्स ना छेद मा पहलो भाग नहीं लेवानो, बी वन सी वन बी टू सी टू इक्वल टू वाई ना छेद मा बीजो भाग नहीं लेवानो, सी वन ए वन सी टू ए टू, अने एवुं कीधुं ज्यां पूरुं थशे ने आ बाजूनो शुरू थशे बराबर एक ना छेद मा। तो के छेलो भाग नहीं लेवानो, ए वन बी वन ए टू बी टू लेवानो। हवे तो क्रॉस गुणाकार करशू, एटले के एक्स ना छेद मा, चलो आ बी नो गुणाकार पछी आ बन्ने नो गुणाकार, बी वन सी टू, सौथी पहला कोणी साथे गुणाकार थाय? बी वन नो सी टू साथे, एटले बी वन सी टू माइनस बी टू सी वन बराबर वाई ना छेद में सी वन ए टू माइनस सी टू ए वन, एक ना छेद में ए वन बी टू माइनस ए टू बी वन। ओके हवे आपणे किंमत मूकशी एनी अंदर, एक्स ना छेद में हवे जो सूत्र जोता जाओ, बी वन सी टू तो बी वन अने सी टू चार अने दस, ओछा बी टू सी वन तो के बी टू केटलो? माइनस बे, अने सी वन माइनस वीस एटले माइनस बे माइनस वीस। वाई ना छेद में चलो सी वन ए टू माइनस वीस, अने ए टू एटले पांच, माइनस वीस अने पांच ओछा
सी टू ए वन दस अने त्रण एक ना छेद में चलो ए वन बी टू त्रण माइनस बे ने पछी पांच चार ओके बधु आवी गयु वस्तु जो ए वन बी टू है त्रण ने माइनस बे पछी ए टू बी वन ले पांच अने चार चलो हवे गुणाकार करशु सीम्पल तो कि एक्स ना छेद में दस चौक चालीस ओके पर निशान जो है त्रण वक्त माइनस आयु बे माइनस हो तो ओछे ओछे वत्ता थाय पर त्रीजू माइनस आए शूँ थी कि वत्ते ओछे तो पाछू ओछा ने ओछा ज रहेशे एटले कि एक माइनस अथवा त्रण वक्त माइनस आए तो माइनस पाछू ज रहेशे अने बे वार आए तो प्लस थी जशे तो वीस दो चालीस अहीं वीस पंचा सौ पर माइनस सौ दस तेत्रीस पर माइनस में त्रीस एक ना छेद में त्रण दो छ माइनस छ पांच चौक वीस के वीस तो माइनस वीस ओके त्रण दू छ पांच चौकू वीस आटल आंसर कम्प्लीट थो हम शू करशू आप તેથી x ના છેદમાં 40 માંથી 40 જાય તો 0 y ના છેદમાં માઇનસ 130 આ બે માઇનસ છે એટલે સરવાળો થશે 20 ને 6 26 તો માઇનસમાં 26 ડન ચાલો x નો પહેલા છેલ્લા સરખાવશું કે x ના છેદમાં 0 બરાબર 1 ના છેદમાં માઇનસ 26 અને પછી y ને સરખાવશું y ના છેદમાં માઇનસ 130 બરાબર 1 ના છેદમાં માઇનસ 26 ચાલો x નો આન્સર ગોતીએ એટલે 0 ઉપર જશે તો કે x ઇક્વલ ટુ 0 ગુણ્યા 1 છેદમાં માઇનસ 26 પણ ફાઇનલી આન્સર શું થઈ જશે તો કે 0 જ થઈ જશે કારણ કે 0 ની સાથે કાંઈ પણ ગુણીએ ભાગીએ છેલ્લે આન્સર તો 0 જ આવે આમાં જોઈ લઈએ તો y ઇક્વલ માઇનસ 130 ગુણ્યા 1 છેદમાં માઇનસ 26 ચેક કર 26 પંચા કેવી રીતના ખબર હોય તો કે 6 પંચા 30 થાય એટલે 6 ના ઘડિયામાં 0 એક જ વખત આવે ક્યારે તો કે 5 હોય ત્યારે તો 26 પંચા ચેક કરો 130 થઈ ગયો માઇનસ માઇનસ કેન્સલ 5 એકા 5 એટલે y નો આન્સર આવી ગયો 5 અહીંયા શું મૂકશું તો કે ઉકેલ લખશું x, y 0, 5 ઓકે ચાલો તો કમ્પ્લીટ પહેલો દાખલો આખો બહુ સિમ્પલ હતો કોઈ અઘરી વસ્તુ આમાં આવી નહીં ચાલો ઝડપથી લખી નાખશો હવે ચાલો નેક્સ્ટ દાખલો જોઈ લઈએ પાંચમો દાખલો આમ કહીએ તો કે એક્સ વત્તા વાય એનો આન્સર આવ્યો છે એ પ્લસ બી અને એ એક્સ માઇનસ બી વાય ઇક્વલ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર આ સમીકરણને લોપની રીતે ઉકેલો સોરી ચોકડી ગુણાકારથી ઉકેલો જો લોપની રીતે હોય ને હજી સહેલો થાય અહીંયા માઇનસ બી છે તો ઉપર બીથી ગુણી નાખીએ ને તો પહેલું બીજું પદ આખું કેન્સલ થઈ જાય આ બાજુ એને ગુણ છે એટલે કંઈક સરવાળ બદબાકી થઈ જાય આપણો જવાબ આવી જ છે પણ આપણે આને ચોકડી ગુણાકારથી ઉકેલવો છે બંને રીતે ઉકેલવો છે આપણે એક કામ કરીએ કે આપેલ દાખલાને ચોકડી ગુણાકારથી અને લોપની રીતથી બંને રીતથી આ દાખલાને સોલ્વ કરો સૌથી પહેલાં આપણે ચોકડી ગુણાકારથી કરીએ પછી આના દાખલાને લોપની રીતે સોલ્વ કરીએ ચલો પહેલાં પ્રમાણિત સ્વરૂપ બનાવશું તો સૌથી પહેલાં એક્સ વત્તા વાય હવે જ્યારે આવું હોય ને ચોકડી ગુણાકારમાં તો પહેલાં આની ફરતે કાઉન્સમાંનું આમ અને આખા કાઉન્સને આ બાજુ માઇનસ કરીને લઈ આવો અંદર કોઈ નિશાનીમાં ફેરફાર નહીં શું કરશું કાઉન્સને આમ લઈ આવશો અને કાઉન્સની બહાર માઇનસ મૂકશો આ ખાસ યાદ રાખવું આ વસ્તુ આપણે ઓલરેડી એ વન બે ભાગાકારવાળા દાખલા હતા એમાં થઈ ગયું છે એ વનના છેદમાં એ ટુ બી વનના છેદમાં બી ટુ સી વનના છેદમાં સી ટુ વખતે વાત થઈ ગઈ છે કે જેમાં આપણે કે શોધવાના દાખલા ગણતા એમ આની આમ લાવશો તો આખું એમને આમ લઈ આવશું માઇનસ લખીને એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ઇક્વલ ટુ ઝીરો ચાલો હવે આપણે સૌથી પહેલાં ગોતશું એ વન આનો સહગુણક એક બી વન એ એક અને સી વન આવશે માઇનસ કાઉન્સમાં એ પ્લસ બી એ ટુ
तो के ए टू की जगह ए बी टू माइनस में बी और सी टू आवशे माइनस काउंस में ए स्क्वेर माइनस बी स्क्वेर जो एवं न करव ए स्क्वेर आम जाए प्लस थे बी ए स्क्वेर माइनस थे बी स्क्वेर प्लस एवं कहीं करव नहीं सीम्पल आखो काउंस लेना बचावा दीव आग माइनस मूकी दीव आ दर वक्त करशो तो बहुत सहलूर थे। हवे वाक्य लखशो कि चौकड़ी गुणाकार रीत नो उपयोग करता चलो रीतना उपयोग करिए सौथी पहला शुं आवे तो कि x ना छेद में पहलू नहीं लेवानुं एटले b1 c1 b2 c2 y ना छेद में चल बीजू नहीं लीए c1 a1 c2 a2 इक्वल एक ना छेद में छेलू नहीं लीए a1 b1 a2 b2 चलो सौथी पहला एक्स ना छेद में बी वन ने सी वन की किंमत सॉरी पहला गुणाकार करशू बी वन सी टू माइनस बी टू सी वन वाय ना छेद में सी वन ए टू माइनस सी टू ए वन एक ना छेद में ए वन बी टू माइनस ए टू बी वन चलो हवे तो हवे किंमत मूकवी पड़शे एक्स ना छेद में पहला बी वन सी टू तो एक ने आखू हो जो खास ध्यान आप आनी पहला माइनस है जो भले सी टू पची पहला आप लखीए सी टू ने आनो गुणाकार तो कि आ गुणिया माइनस ए स्क्वेर माइनस बी स्क्वेर अने माइनस एक खाली एक कोनो कोनो गुणाकार बी वन अने सी टू ने पहला मैं सी टू लिख्यू बी वन पची लिख्यू गुणाकार ज है आ बने गुणाकार या मैं लखी नाख्यो ओछा बी टू सी वन बी टू में से माइनस बी और आ माइनस में आखू जो माइनस हो तो आ डबल काउंस हे आम खास ध्यान आपो आ माइनस ए प्लस बी है काउंस में आप डबल काउंस करो ए प्लस बी फरते पाछो काउंस कारण माइनस साइन साथ लई लेवा एम जो काउंस न कर तमारे थी बाद बाकी थी जाए आ एक्स ना छेद में आयु बराबर वाय ना छेद में चलो वाय ना छेद में शू सी वन और ए टू सी वन ए टू ए गुण्या आखू आ एटले के माइनस ए प्लस बी अने ए ओछा सी टू ए वन आखू एने गुण्या एक डबल काउंस करवो पड़शे बराबर एक ना छेद में बाजू में नहीं देखा है तमने नीचे लखू छू तमारे बाजू में लाइन में लखू एक ना छेद में ए वन बी टू ए टू बी वन एक गुणिया माइनस बी ओछा ए वन बी टू आवी गयो हवे ए टू बी वन ए गुणिया एक चलो हवे चेक करिए शू थाय छे फाइनली बहुत शांति सोल्व करवा दाखिल सहज पर उतावल करवा गया चौकड़ी गुणक में आ दाखला में तो भूल फड़वानी शक्यता सौथी वधु छे हवे तो के एक्स ना छेद में सौथी पहला शांति गुणाकार जोईए आपणे आ जो माइनस एम ने एक नी साथे गुणाकार करतो एनु ज पाछू आवे माइनस एम ने रहेवा दईए आनो एक्स साथे गुणाकार एटले आनु ज पाछू आवे ओछा हो जो ओछा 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 त्रण वक्त माइनस है शू है त्रण वक्त माइनस है तो त्रण वक्त माइनस पाछ माइनस जे बी एम ने काउंस एम ने वाय ना छेद में माइनस आ ए अंदर गुणी नाखी माइनस एम ने राखी ए गुणिया ए ए स्क्वेर वत्ता ए बी ओछा ओछा वत्ता थी गयो ओछे ओछे वत्ता હવે એકની સાથે ગુણો કે ન ગુણો કંઈ ફરક પડતો નથી ને ઓછી ઓછી વધતા થઈ ગઈ એટલે કાઉન્સ એમને એમ ખોલી શકાય એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર ન ખોલો તો એ ચાલશે આ ઓછી ઓછી વધતા થઈ ગઈ એક લખ્યું નહીં આપણે અહીંયા છે જોઈ લે ફાઇનલી
बी गुणिया एक माइनस बी अने ओछा ए आटली वस्तु कम्प्लीट। चलो एक्स ना छेद में माइनस काउंस में आप माइनस ए स्क्वेर ओछे ओछे वत्ता बी स्क्वेर आने गुणिया ने साथे तो ओछा ए बी ओछा बी स्क्वेर वाई ना छेद में આનો ગુણાકાર બંને સાથે થશે માઇનસ એટલે બંને માઇનસ આવશે એ સ્ક્વેર અને એ બી અને વત્તા એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર માઇનસ બી માઇનસ એ। ચલો હવે કેન્સલ થશે, ચેક કરો તો કોણ કોણ કેન્સલ થાય છે, તો કે જો માઇનસ બી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર આટલી વસ્તુ કેન્સલ થઈ ગઈ, વધ્યું શું આમાંથી માઇનસ એ સ્ક્વેર માઇનસ એ બી y ના છેદમાં શું વધશે માઇનસ એ બી માઇનસ બી સ્ક્વેર અને એકના છેદમાં માઇનસ બી માઇનસ એ। હવે તમને દેખાય છે આમાંથી કંઈક કોમન, તો કે હા માઇનસ કોમન દેખાય છે પણ માઇનસ આપણે કાઢવો નથી, આપણે પ્લસ જ કોમન કાઢીએ કારણ કે ઓલરેડી આમાં માઇનસ આવે જ છે, તો અહીંથી ખાલી એ જ કોમન કાઢો તો વધશે શું માઇનસ એ માઇનસ બી વાયના છેદમાં અહીંથી આપણે બી કોમન કાઢીએ તો માઇનસ એ માઇનસ બી જ વધશે એકના છેદમાં માઇનસ બી માઇનસ એ। હવે જેમ કરીએ છીએ એમ બંને કાઉન્ટ સરખાવશું, એક્સને છેલ્લા સાથે સરખાવશું, સેમ વે વાયને પાણી સાથે સરખાવશું, માઇનસ એ માઇનસ બી ઇક્વલ ટુ એકના છેદમાં માઇનસ બી માઇનસ એ। હવે તો કે એક્સનો જવાબ લખશો, આખું ઉપર જશે છેદમાં માઇનસ બી માઇનસ કાઉન્સ કરી નાખીએ આને પણ છેદને, તો જો આ બે સરખું જ કહેવાય, માઇનસ એ માઇનસ બી હોય કે માઇનસ એ બી માઇનસ એ, બે સરખું જ થયું, બે માઇનસ છે એટલે ઉડી જ ગયા, તો એક્સ ઇક્વલ આન્સર શું આવે છે, તો કે એક્સ ઇક્વલ ટુ એ। અહીંથી જોઈએ તો અહીં સેમ થશે વસ્તુ, વાય માઇનસ એ માઇનસ બી છેદમાં બે માઇનસ જ છે તો આ પણ કેન્સલ થયા, તો વધ્યું શું વાય ઇક્વલ ટુ બી, આ આપણો આન્સર આવી ગયો। તો આ કઈ રીતે કર્યો સોલ્વ આપણે, તો કે ચોકડી ગુણાકારની રીતે, તો આટલું લાંબુ થયું થોડુંક ધ્યાન આપવું પડે, મેઇન તો સ્ટેપ અહીંયા છે, આટલા ભાગમાં ધ્યાન આપો ને તો કોઈ તકલીફ પડશે નહીં, મેઇન ફોકસ અહીંયા કરવાનું છે હંમેશા તમારે। આ આન્સર આવી ગયો, બાકી બધે આન્સર આવી જ જવાનું છે, પછી ક્યાંય મિસ્ટેક થવાની નથી, ઓકે। ચાલો હવે આનો આ દાખલો આપણે લોપની રીતે જોઈએ તો કેવી રીતના સોલ્વ કરી શકાય આપણે ચેક કરીએ, તો લોપની રીત વખતે આ સમીકરણ કંઈ જરૂર છે નહીં, મેઇન સમીકરણ જોશે, એમાં સમીકરણ નંબર આપી દઈએ આપણે, સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે। ચાલો કોને સરખા બનાવવા છે, તો કે વાયને સરખા બનાવવા છે, તો કે પહેલાંને બીથી ગુણશું, તો લખીએ એવું કે સમીકરણ એકને બી વડે ગુણી બે સાથે લોપ કરતા। ચાલો પહેલાંને શેનથી ગુણો, બીથી, બધાને બીથી ગુણો, આને ગુણો તો બી એક્સ, બાજુમાં ગુણશું તો બી વાય, આ બંનેને ગુણવા પડશે, આની સાથે ગુણશું તો એ બી, બીજા સાથે ગુણશું તો બી ગુણ્યા બી એટલે બી સ્ક્વેર, બી બી નહીં એમ કહીએ બી ગુણ્યા બી, તો કે બી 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 નહીં બી સ્ક્વેર થાય બી ગુણ્યા બી, નીચે તો કે એ એક્સ ઓછા બી વાય એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર, હવે નિશાન નહીં બદલાવે શું કામ, તો કે પહેલાંથી પ્લસ માઇનસ છે તો કેન્સલ, અહીં આવશે બી એક્સ અહીંથી આવશે એ એક્સ બરાબર, પછી જો અહીં માઇનસ નથી તો બધું છે એમને લખી નાખો પહેલાં એ બી વત્તા બી સ્ક્વેર વત્તા એ સ્ક્વેર અને ઓછા બી સ્ક્વેર, જેની જે નિશાની હોય નિશાની સાથે, જો ને આ બાદબાકી કરવાની હોત ને તો આ બંને નિશાની ચેન્જ થઈ જાય, એ સ્ક્વેર માઇનસ થાય બી સ્ક્વેર પ્લસ, પણ આપણે તો સરવાળો જ કે નિશાની ક્યાંય ચેન્જ કરી નથી, તો જેમ છે એમ બધું મૂકી દેવાનું। ચલો આમાંથી બી સ્ક્વેર કેન્સલ, અહીંયાથી એક્સ કોમન કાઢીએ તો બી વત્તા એ વધશે, અહીંયા વધ્યું શું એ બી અને એ સ્ક્વેર વધ્યું, એમાંથી પણ એ કોમન કાઢીએ
तो बी वत्ता एज वत्से आ जवा दिए छेद में एक अंश में ए बी वत्ता ए छेद आखो छेद में जैसे बी वत्ता ए आ बे तो उड़ी गया वध्यो शू एक्स बराबर खाली ए वध्यो हवे एक्स की किंमत क्या मूकशू तो कि एक्स की किंमत एक में मूकता न्याज सहलू पड़ से आपने पहला मूकी दिए तो कि ए वत्ता वाय बराबर ए वत्ता बी जो एक्स की जगह ए मुकाई गयो वाय एम ने ए प्लस बी जे छे ई एम ने वाय ने करता बनावशू तो ए वत्ता बी ने आज ए छे ओली बाजू से माइनस में ए अने ए कैंसल थी गया आंसर आ गया वाय इक्वल टू बी। तो कि आ लॉकरी रीत करवा के केटलू इजी थी गयो आपणा माटे એટલે ઘણા દાખલા એવા હોય લોપની રીત તો એવી છે કોઈ પણ ટાઈપનો દાખલો આવશે ગમેલો ડિફિકલ્ટ દાખલો હોય પણ લોપની રીતે સોલ્વ કરવા જો ને આ સ્ટેપમાં ધ્યાન રાખી દો સરવાળો હોય તો એમને નીચે ઉતારવાના બાદબાકી તો આ બધા નિશાની ચેન્જ કરવાની એટલું જ ધ્યાન રાખવાનું છે એટલે ગમે એવો ડિફિકલ્ટ ક્વેશ્ચન હોય લોપની રીતે ઇઝીલી સોલ્વ થઈ જશે ઓકે તો બંને રીત તમે લખી નાખો ચોકડી પૂર્ણ તમે લખાઈ જ ગઈ છે હવે લોપની રીતે પણ આખો દાખલો કમ્પ્લીટ કરી નાખો ચાલો ઓકે તો બંને દાખલ લખાઈ ગયા હશે લોપની રીતે પણ લખાઈ ગયો અને ચોકડી ગુણાંક રીતે પણ લખાઈ ગયો ઓકે તો અહીંયા આપણે ત્રીજી રીત જે ફાઇનલ રીત હતી ટેક્સ્ટબુકની એ ત્રીજી રીત પણ અહીંયા કમ્પ્લીટ થાય છે સૌથી પહેલાં જો ચેપ્ટરમાં યાદ કરો પહેલાં આપણે હજી ઘણું બધું બાકી છે ચેપ્ટરમાં હજી અડધું ચેપ્ટર ચાલ્યું એમ કહેવાય હજી અડધા ઉપર બાકી છે સૌથી પહેલાં આપણે શીખ્યા હતા કે ગુણોત્તર ઉપર નક્કી કરો રેખાઓ કેવા પ્રકારની છે સંપાતી છે સુસંગત છે કે નહીં સમીકરણ સુસંગત છે કે નથી રેખાઓ સમાંતર છે સંપાતી છે કે છેદે છે ઓકે આવું બધું શીખ્યા પછી પહેલી રીત આવી આદેશ રીત ઉકેલ શોધવા માટેની બીજી આવી તો કે લોપની રીત ત્રીજી આપણે શીખ્યા કઈ તો કે ચોકડી ગુણાકારની રીત હવે આમ તમે ટેક્સ્ટબુક મુજબ જોવા જાઓ તો 3.3 3.4 3.5 3.2 પહેલાંથી ગયું છે જે ગુણોત્તરવાળું હવે જે 3.6 આવે છે ને એમાં કોઈ રીત નથી આવતી એની કોઈ ફિક્સ રીત નથી પણ એ દાખલા થોડાક અલગ ટાઈપના છે જે આ બધા કરતાં કંઈક અલગ દેખાય છે એનું સમીકરણ કંઈક અલગ આપે છે આ બધા કરતાં ઓકે તો નેક્સ્ટ લેક્ચરથી આપણે સ્ટાર્ટ કરો અત્યારે નથી સ્ટાર્ટ કરતા કંઈ નેક્સ્ટ લેક્ચરથી જ આપણે સ્ટાર્ટ કરીશું બધા દાખલા કે જે 3.6માં આવે છે છે સમીકરણ જ તે પણ થોડાક જુદી રીતના સમીકરણ છે કે આપણે નેક્સ્ટ ટાઈમ જોઈ લેશું શું છે તો આજનું જે તમારું હોમવર્ક છે એમાં આજે કરાવેલ છે કે દાખલા છે બધા એક એક વાર છેલ્લો દાખલો બંને રીતે કરજો લોપની રીતે પણ આદેશની રીતે પણ સોરી ચોકડી ગુણાકારની રીતે પણ અને ખાસ પ્રેક્ટિસ બુકમાંથી હવે સ્વાધ્યાય 3.5માંથી આની પહેલાં તમને 1-5 આપ્યા હતા પ્રશ્ન એકના આ વખતે 6-10 એટલે આજનું હોમવર્ક બહુ ઓછું છે ઓકે તો નેક્સ્ટ લેક્ચર મળશું ગુડ બાય